કેમ છો મિત્રો? મજામાં ને મજામાં દશો અને આપણે આ ટાઈમમાં તો મજામાં રહેવું એ ખૂબ જરૂરી છે. તેની સાથે આપણા આ ચેનલ પર એક ટેકનોલોજી રિલેટેડ એક નવો વિડીયો લઈને આવી રહ્યા છે કે જેમાં છે સેમસંગ ગેલેક્સી M31s નો ફીચર્સ અને સ્પેસિફિકેશન વિશે પૂરી ડિટેલમાં આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. તે પહેલાં જલ્દીથી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને સપોર્ટ કરવા માટે બેલ આઇકોનને પણ પ્રેસ કરી દો. તેથી આપણે બધા એક સાથે કોન્ટેક્ટમાં લાંબા સમય સુધી રહી શકીએ. તો ચાલો જલ્દીથી આ મોડેલ છે જે સેમસંગ ગેલેક્સી M31s આ મોડલની અંદર તમને કેવી ડિઝાઇન, ડિસ્પ્લે, બેટરી, સ્ટોરેજ કેવું મળવાનું છે તેના ઉપર વિશે જલ્દીથી વાત શરૂ કરી દઈએ. તો આની જે ડિઝાઇન અને બિલ્ડ એન્ડ ક્વોલિટી છે, તો અહીંયા તમને જે ફ્રન્ટ સાઈડથી એની ડિઝાઇન જોશો તો તમને અહીંયા પંચોલ ડિસ્પ્લે ટાઈપની ડિઝાઇન જોવા મળી જશે. અને આની બિલ્ડ એન્ડ ક્વોલિટીની વાત કરીએ તો તમને અહીંયા જે પોલીકાર્બન ટાઈપનું જે પ્લાસ્ટિક મટીરિયલ આવે છે તેવા મટીરિયલથી આનો જે ડિઝાઇન છે, મતલબ કે બિલ્ડ એન્ડ ક્વોલિટી છે એ બનાવવામાં આવી ગઈ છે. અને એને વધારે એટ્રેક્ટિવ લુક દેવા માટે સેમસંગ આ વખતે બે કલરના શેડ ભેગા કરીને એનું બેક કેસ છે એને બનાવવામાં આવ્યું છે, જેનાથી તમને ઘણો ખરો એટ્રેક્ટિવ લુક જોવા મળી જશે. તેની સાથે આપણે વાત કરીએ અહીંયા કેમેરા સેટઅપના, જે અત્યારના ફીચર્સ પ્રમાણે ઘણો મહત્ત્વનો પોઈન્ટ છે. કારણ કે અહીંયા જે અત્યારે લોકો કેમેરા ઉપર જ ફોકસ કરી રહ્યા છે કે ભાઈ કેમેરા કેટલા મેગાપિક્સલના આપે છે, કેટલા કેમેરા આપે છે. તો તમને અહીંયા કોર કેમેરા મતલબ કે 4 કેમેરા તમને અહીંયા જોવા મળશે. તેમાંથી જે ફર્સ્ટ કેમેરો મતલબ કે પ્રાઇમરી કેમેરો જે મેઇન કેમેરો છે એ તમને 64 મેગાપિક્સલનો જોવા મળી જશે. બીજો કેમેરો મતલબ સેકન્ડરી કેમેરો એ તમને 8 મેગાપિક્સલનો જોવા મળશે. થર્ડ કેમેરો 5 મેગાપિક્સલનો જે માઇક્રો લેન્સની સાથે જોવા મળશે. અને ચોથો કેમેરો એ પણ તમને 5 મેગાપિક્સલનો વિથ ડેપ્થ સેન્સરની સાથે મળી જવાનો છે. હવે વાત થઈ કે ભાઈ તમને સેલ્ફી કેમેરો અમને અહીંયા કેવો મળવાનો છે, તો અહીંયા તમને જે સેલ્ફી કેમેરો મળે છે એ 32 મેગાપિક્સલનો સેલ્ફી કેમેરો પણ જોવા મળી જશે, જે પંચોલ ડિસ્પ્લે ટાઈપમાં એ મળવાનો છે. જે એની ડિસ્પ્લેની ઉપરના ભાગમાં સેન્ટરમાં એ તમને જોવા મળવાનો છે. પ્રોસેસરની વાત કરીએ તો પ્રોસેસર મતલબ કે એનો ચિપસેટ, કે આ મોડેલની અંદર કયું ચિપસેટ મળવાનું છે. તો દોસ્તો આની અંદર જે ચિપસેટ મળે છે એ સેમસંગની પોતાની ઘરની ખેતી છે. એ જ પ્રમાણે સેમસંગ એક્સિનોસ 9611 કરીને જે આનું મોડલ નંબર છે એનું ચિપસેટ મળવાનું છે. હવે અહીંયા થોડોક ક્વિક પોઈન્ટ એ આવે છે કે ભાઈ આ પ્રોસેસર તો એ સિરીઝ આખા સિરીઝમાં એ રાખેલું જ છે ઓલરેડી. એની સાથે અત્યારે જે થોડા ટાઈમ પહેલાં M સિરીઝમાં 2-3 મોડલ લોન્ચ થયા તેની અંદર પણ આ ચિપસેટ યુઝ કરેલું છે. તો અહીંયા થોડુંક આ બધી માર્કેટમાં ઘણી ખરી કંપની છે જે અત્યારે અપગ્રેડ સાથે મતલબ કે ચિપસેટને અપગ્રેડ કરીને લોન્ચ કરી રહ્યું છે. તો તેની સાથે સાથે સેમસંગને પણ અહીંયા આ મોડલની અંદર થોડુંક ચિપસેટ અલગ અપગ્રેડ કરવાની જરૂર હતી, પણ કાંઈ વાંધો નહીં. આ જે ચિપસેટ છે એ ઘણું સારું છે. એની પરફોર્મન્સ ક્વોલિટી પણ તમને અહીંયા ઘણી સારી જોવા મળી જશે. પણ થોડુંક અપગ્રેડ કર્યું હોત તો વધારે બેનિફિટ રહે. જો અપગ્રેડ કર્યું હોત તો તેની સાથે સાથે આની પ્રાઇસ પણ થોડીક ઇન્ક્રીઝ થઈ ગઈ હોત, પણ અહીંયા અપગ્રેડ નથી કર્યું, કોઈ વાંધો નહીં. આ જે પ્રાઇસ રેન્જમાં તમને આ ચિપસેટ મળે છે એ ઘણું સારું મળવાનું છે. સ્ટોરેજની વાત કરીએ તો અહીંયા તમને 2 વેરિયન્ટ અલગ અલગ જોવા મળવાના છે, જેમાંથી પહેલું વેરિયન્ટ છે 6GB પ્લસ 64GB સ્ટોરેજની સાથે જે મળવાનું છે, અને બીજું જે વેરિયન્ટ છે 8GB પ્લસ 128GB સ્ટોરેજ સાથે મળવાનું છે. હવે આની પ્રાઇસ રેન્જની વાત કરીએ તો 6GB 64GB જે સ્ટોરેજવાળું વેરિયન્ટ છે એ તમને મારા ખ્યાલથી 17 થી 18,000માં મળી જાય છે. અને એની સાથે જે 8GB પ્લસ 128GB છે તે વેરિયન્ટ તમને 20,000 આસપાસ મળી જશે માર્કેટમાં. અને ઓનલાઈન માર્કેટમાં પણ આ મોબાઈલ સેલ ઓલરેડી થવાનો છે, તો ત્યાંથી તમે આને પરચેસ કરી શકશો. હવે વાત કરીએ આને જે બેટરી પરફોર્મન્સની, તો દોસ્તો તમને જે આ મોડલની અંદર જે બેટરી પરફોર્મન્સ મળવાનું છે એકદમ રાક્ષસી મતલબ કે મોન્સ્ટર બેટરી. મોન્સ્ટર મતલબ રાક્ષસી મતલબ એ કાંઈ ફાટવાની એવી કંઈ નથી કે બેટરી કે ફાટશે ને એવું બધું. આમાં એવું કંઈ નથી થવાનું. કારણ હું એટલે રાક્ષસી બેટરી કહું છું કારણ કે અત્યારે જે પાવર બેંક જે મળે છે માર્કેટમાં એ 10,000 mAhની ઓલરેડી પાવર બેંક મળે છે. તો તેના કમ્પેર કરીએ આ ફોનની સાથે તો દોસ્તો આ મોડલની અંદર તમને 6,000 mAhનું બેટરી બેકઅપ મળવાનું છે. કે તમે 6,000 mAhની અહીંયા બેટરીની કેપેસિટી તમને અહીંયા મળી રહી છે. તો આને વાય આપણે ન કહીએ કે ભાઈ આ રાક્ષસી મતલબ કે મોન્સ્ટર બેટરી નથી. આને હું તો એ જ રીતે કમ્પેર કરું છું. અને વાત કરીએ અહીંયા ફાસ્ટ ચાર્જિંગની, તો મિત્રો અહીંયા અત્યાર સુધી બધા મોડલમાં સેમસંગ ઓલરેડી 15 વોલ્ટનું ફાસ્ટ ચાર્જિંગ પકડીને બેઠું હતું, પણ અહીંયા જે ચાર્જિંગનો સ્લોટ છે એ અહીંયા થોડોક વધારી દીધો. અહીંયા તમે 25 વોલ્ટનું ફાસ્ટ ચાર્જિંગ સપોર્ટ મળવાનું છે. અને અહીંયા જે ચાર્જિંગનો પોર્ટ છે એ તમને USB Type-C નો પોર્ટ મળવાનો છે. હવે ડિસ્પ્લેની વાત કરીએ તો અહીંયા તમને સેમસંગ અને એની સાથે સાથે બીજી ઘણી ખરી માર્કેટમાં કંપનીઓ છે, તેની સાથે આ બંનેની પ્રાઇસ રેન્જ પ્રમાણે કમ્પેર કરશો તો તમને અહીંયા સેમસંગની ડિસ્પ્લેમાં ગ્રાફિક્સ અને ડિસ્પ્લે જોવામાં વધારે ગમશે. અને તેની સાથે મિત્રો અહીંયા જે આ તમે ડિસ્પ્લેમાં ફોટો જોઈ રહ્યા છો તેમાં તમને બેક સાઈડમાં ફિંગરપ્રિન્ટ સેન્સર જોવા નથી મળી રહ્યું. તો એનો મતલબ એ નથી કે આમાં ફિંગરપ્રિન્ટ સેન્સર નથી, એવું નથી. હવે આ ફોન લોન્ચ થાય ત્યારે ફાઇનલ ખબર પડશે કે ફિંગરપ્રિન્ટ સેન્સર છે કે નથી. અને જો છે તો તમને આ મોડલમાં
ઇન ડિસ્પ્લે ફિંગરપ્રિન્ટ સેન્સર જોવા મળવાનું છે. અને જો એ ટાઈપનું શક્ય બન્યું કે ભાઈ ઇન ડિસ્પ્લે ફિંગરપ્રિન્ટ સેન્સર તમને આ મોડલમાં મળશે, તો હવે તેની સ્પીડ ચેક કરવાની છે કે ભાઈ આ મોડલની અંદર તમને ફિંગરપ્રિન્ટ સેન્સર જે અનલોક થાય છે ફોન, તેની સ્પીડ કેવી મળે છે. 99.99% તો સારી જ હશે, પણ આ તો ખાલી પહેલી વાર આ મોડલની અંદર એ લોન્ચ કરી રહ્યું છે સેમસંગ, તો પછી જોવાની વાત તો એ જ. એક મિનિટ ઊભા રહેજો. અહીંયા આપણે કેમેરા ઉપર એક ફીચર સેમસંગ જે લોન્ચ કરી રહ્યું છે તેના વિશે હું તમને બતાવી દઉં કે અહીંયા સેમસંગ એક સિંગલ ટેગ કરીને એક ફીચર્સ જે તમને કેમેરામાં જોવા મળવાનું છે, તેનો યુઝ એ રીતે થવાનો છે કે તમે કોઈ લગ્ન પ્રસંગ કે કોઈ પાર્ટીઓમાં એમાં ગયા છો તો એ ફીચર્સનો યુઝ કરશો તો તમને અહીંયા એક ક્લિક પર જ તમને 10 અલગ અલગ ફૂટેજ જોવા મળે છે. તેની અંદરથી 7 ઇમેજીસ હશે જે સ્ટીલ ઇમેજીસ, મતલબ કે સ્થિર ઇમેજ, કે જેમાં તમને પોર્ટ્રેટ મોડ હશે, રેગ્યુલર ફોટો હશે, બ્લેક એન્ડ વ્હાઇટ ફોટો હશે, અલગ અલગ ટાઈપના ઇફેક્ટવાળા ફોટો તમને અહીંયા જોવા મળશે. અને બીજા 3 જે વિડીયોમાં મળે છે જેમાંથી એક રેગ્યુલર વિડીયો હશે, એક બુમરિંગ ટાઈપનો વિડીયો મળશે, અને ત્રીજો જે તમને હાઇપરલેપ્સ ટાઈપનો અહીંયા વિડીયો જોવા મળી જશે. તો આ જે એક વન ક્લિક મતલબ કે સિંગલ ટેગ કરીને જે ફીચર્સ લોન્ચ કર્યું છે એ ઘણું ઇન્ટરેસ્ટિંગ ફીચર્સ અહીંયા તમને જોવા મળી જવાનું છે. હું તો આના માટે એક્સાઇટેડ છું કે ભાઈ આ ટાઈપનું ફીચર્સ જે પહેલી વાર આ કંપની લોન્ચ કરી રહી છે તો આની અંદર તમને કેવો એક્સપિરિયન્સ મળવાનો છે. તો હવે જોઈએ જ્યારે ફોન લોન્ચ થવાનો છે 30 જુલાઈએ લોન્ચ થશે ત્યારે પાકો ખ્યાલ આપણને આવી જશે કે કઈ ટાઈપનો ફીચર્સ છે અને આની અંદર કયા અલગ અલગ ફીચર્સ અને સ્પેસિફિકેશન તમને અહીંયા મળી રહ્યા છે. તો આ વિડીયોમાં તમને જો મજા આવી હોય તો જલ્દીથી આ વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો, અને એક જરૂરી કામ જે આપણે કરવાનું છે, જે સબસ્ક્રાઇબ કરવાનું છે, તેની સાથે બેલ આઇકોનને પણ દબાવી દેવાનું છે જેથી કોન્ટેક્ટમાં રહીએ. અને હવે પછી મળીએ એક નવા બીજા એક્સાઇટિંગ વિડીયોની સાથે.